મિત્રો, કેળાની વેફર તો તમે બધાએ ખાધી જ હશે, પણ કેળાની વેફરમાંથી બનતા લાડુ આજે આપણે જોઈએ. તો ચાલો માણીએ તદ્દન નવા જ અને ઝટપટ બની જાય તેવા કેળાની વેફરના લાડુ. આજે આપણે ફરાળમાં બનતા નવીનતમ લાડુ જોઈ રહ્યા છે, જે ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બને છે. અને તે માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આ પ્રમાણે છે: કાજુ બદામ, કિસમિસ, એલચી પાવડર, દળેલી ખાંડ, મિલ્ક પાવડર અને ટોપરાનું ખમણ, અને સાથે કાચા કેળા. આ માટેના કેળા કાચા હોવા ખૂબ જરૂરી છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ તેલ થાય ત્યાં સુધી આપણે કેળાની છાલ ઉતારવાની છે. એ માટે આપણે કેળાને પહેલે સ્વચ્છ પાણીથી ધોઈ લેવા અને પછી તેની છાલ ઉતારવી. છાલ ખૂબ જ આછી ઉતારવાની, પરંતુ એ ધ્યાન રાખવું જોઈએ જેનો લીલો ભાગ હોય છે એ તદ્દન નીકળી જવો જોઈએ, તો જ વેફર એકદમ સરસ બને છે. થોડું પણ પાકેલું કેળું હશે તો વેફર બનવામાં ખૂબ જ તકલીફ પડે છે અને વેફર એકબીજાને ચોંટી જાય છે. હવે તમે જોઈ રહ્યા છો કે આપણે કેળાની છાલ એકદમ ઉતારી લીધી છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે સીધી વેફર તેલમાં જ પાડવાની છે. અને આ કેળાની વેફર આપણે ખૂબ જ ધીમા તાપે તળવાની છે, તેથી કડક અને ક્રિસ્પી થશે. હવે આપણે ધીમા તાપે તળેલી વેફર રેડી છે, તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ લાડુ બનાવવા માટે વેફર ધીમા તાપે તળશું તો જ લાડુનો દેખાવ સરસ આવશે. જો આપણે ફાસ્ટ ગેસે વેફરને તળશું તો તે એકદમ લાલ થઈ જશે અને લાડુ ખાવામાં અને દેખાવમાં બંનેમાં એકદમ જુદા જ લાગશે. આ વેફર આપણે ઘરે જ કરવી પડશે, કારણ કે બહારથી લાવેલી વેફર સોલ્ટી હોય છે, તેથી તે લાડુના સ્વાદમાં સારી નહીં લાગે. તમે જોઈ શકો છો કે આપણી વેફર કેટલી ક્રિસ્પી બની છે. હવે આપણે કાજુ બદામના નાના ટુકડા કરી લઈશું અને તેને ઘીમાં રોસ્ટ કરવાના છે. એટલે પેનમાં 1 ચમચી ઘી મૂકીને તેને પહેલે કિસમિસ સાંતળી લેશું. આ કિસમિસ થોડીક ફૂલી જાય એટલે આપણે તેને સાંતળી અને એક વાટકીમાં કાઢી લેશું. હવે આ આપણી કિસમિસ તૈયાર છે. આપણે જે પેનમાં ઘી વધ્યું હોય એ જ પેનમાં આપણે કાજુ બદામને પણ રોસ્ટ કરી લેવાના છે. આ રોસ્ટ કરેલા કાજુ બદામ એ લાડુમાં સ્વાદના ખૂબ જ વધારો કરી દે છે. હવે આપણે તેમાં ટોપરાનું ખમણ પણ શેકી લેવાનું છે, અને ટોપરાનું ખમણ તમે તમારી ઈચ્છા મુજબ વધારે નાખી શકો છો, પરંતુ જો ખૂબ જ વધારે નાખશો તો કેળાના લાડુનો સ્વાદ થોડો જુદો આવશે. આપણી આ કેળાની વેફર ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને એક જારમાં લઈને તેનો ભૂકો કરશું. આપણે આ કેળાની વેફરનો એકદમ ભૂકો નથી કરવાનો, તેનો જરા કરકરો ભૂકો થાય તેવી જ રીતે આપણે રાખવાનો છે. આપણી આ કેળાની વેફરનો ભૂકો તૈયાર છે, તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે તેમાં જે શેકેલું નારિયેળનું ખમણ છે તે નાખશું. પછી આપણે 1 થી 2 ચમચી મિલ્ક પાવડર નાખશું. આમાં તમે માવો પણ નાખી શકો છો. માવા નાખવાથી પણ લાડુ ખૂબ જ સરસ બને છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરીને આપણે જે રોસ્ટ કરેલા કાજુ બદામ કિસમિસ હતા તે આપણે એડ કરશું.
અને થોડો એલચી પાવડર નાખશું. આ નાખ્યા પછી તેને એકદમ હલાવી અને પછી હવે આપણે તેમાં દળેલી ખાંડ નાખશું. આ ખાંડનું માપ પણ તમે તમારા સ્વાદ મુજબ રાખી શકો છો. આ ખાંડ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં એકદમ ગરમ કરેલું ઘી નાખવાનું છે અને ઘી નાખતા એટલું ગરમ હોવું જોઈએ કે તેમાં આવી રીતે બુળબુળિયા થાય. તેથી આપણા લાડુ ખૂબ જ સરસ વળે છે. હવે આપણે તેને હલાવી અને તેના લાડુ વાળશું. આ રીતે લાડુ થોડાક દબાવી અને વાળવા, તેથી આપણા લાડુ છૂટતા નથી. આ રીતે આપણે બધા લાડુ વાળી લઈશું. હવે આપણા બધા લાડુ રેડી છે. હવે આપણે તેને સર્વ કરશું. તો તૈયાર છે ઇઝી અને ઝડપથી બની જતા એવા કેળાની વેફરના લાડુ. આ સ્વીટ રેસીપી આપ પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં રિવ્યૂ જણાવજો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપની લિંક આપેલી છે. તે એપમાં ગુજરાતી વાનગીઓ 3 અલગ અલગ ભાષામાં આપેલી છે, તો આપ જરૂરથી ડાઉનલોડ કરી લેજો.